ત્યારે અમદાવાદ બાદ જ્યારે સુરત અને રાજકોટમાં પણ સ્થિતિ હવે વકરી રહી છે અને ખાસ કરીને સુરતમાં વધુ વકરી રહી છે ત્યારે સુરતથી રાબિયા જોડાઈ ગયા છે રાજકોટથી રહીમ જોડાઈ ગયા છે રાબિયા અત્યાર સુધી ટોપ ઉપર અમદાવાદ હતું પરંતુ તેની હરોળમાં ક્યાંક હવે સુરત પણ આવી રહ્યું છે હવે તો અમદાવાદ કરતાં સુરતમાં કેસીસ દરરોજના વધારે આવી રહ્યા છે ત્યારે હવે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવી રહ્યા છે જેના કારણે સંક્રમણ અટકી શકે संक्रमण अटकावानी जो बात करिए प्रीति तो खास तकेदारी ना पगला तो सूरत खाते लेवामां आवे छे परंतु सतत पगला निष्फळ निवडी रह्या छे जो पगला आम कही शकाय के जो सारी रीते लेवामां आव्या होत के पगला जो लई लीधा होत एने लईने कोरोना नुं आ जे संक्रमण छे हीरा उद्योग नी अंदर जे मंडाई रह्युं छे टेक्सटाइल मां मंडाई रह्युं छे एने लईने आ भयजनक आंकड़ा जे सामे आवी रह्या छे ए नहीं आवते कालनी ज वात करिए तो मोडी राते आंकड़ो 205 सुधी पहोंच्यो हतो अने 10 ना मौत नोंधाया हता जे खूब ज खराब वात सूरत माटे कही शकाय ગુજરાતમાં સુરત હવે હોટસ્પોટ બન્યું છે ત્યારે કેટલાક લોકો આપણી સાથે છે આપણે આ યુવાનો પાસેથી જાણીએ કે એમનું શું કહેવું છે જે રીતના આંકડાઓ વધી રહ્યા છે તંત્રની કામગીરી કઈ રીતની થઈ રહી છે એ પોતે શું માને છે આપકો ક્યા લગતા હૈ કિસ પ્રકાર કી અભી તંત્ર દ્વારા કામગીરી હોની ચાહીએ મેડમ જો સુરત કે અભી જો આંકડે આ રહે હૈ વો બહોત હી ચિંતાજનક હૈ ઓર ઇસમે અભી લોગો કે જો મૃત્યુ કા દર હૈ વો ભી લગભગ 10 લોગ કલ ભી મરે હૈ તો યે બહોત હી ચિંતાજનક હૈ और अभी सरकार जैसा कि हमें काम भी करना है और कोरोना के साथ भी जीना है वो भी बराबर है लेकिन जिस तरह से बिना काम जो गैदरिंग होती है इतना टेक्सटाइल मार्केट के अंदर अभी इतना काम नहीं है लेकिन उसके बावजूद भी वहाँ पे पब्लिक भी बहुत आ रही है और उसके साथ में जो सोशल डिस्टेंसिंग है वो फॉलो नहीं हो रहा है मास्क की अवेयरनेस नहीं है लोगों को और जो व्यवस्था होनी चाहिए वो अभी नहीं ये व्यवस्था थवी जो ये ते व्यवस्था नथी जो हमने अन्य लोगों से बात करी छु आपने सुन लागे मुझे ये लगता है कि प्रशासन ने अपने को लॉकडाउन का सिस्टम समझा चुके हैं और अब अनलॉक कर दिया है अभी की जो सिचुएशन है उसके हिसाब से चलना है आपको 100% सोशल डिस्टेंस के साथ काम करना है क्योंकि जीवन के लिए काम भी जरूरी है और जीवन की सुरक्षा के लिए सोशल डिस्टेंस भी जरूरी है એટલે આની સાથે જીવવાનું છે પરંતુ જે જાગૃતતા આવી જોઈએ તો આપણામાં જ આવી જોઈએ આપકો ક્યા લાગે अभी आखिर में कपड़ा मार्केट जब से खुला है तब से सोशल डिस्टेंसिंग भी नहीं हो रहा है वहाँ लोग बाग मास्क भी नहीं पहन रहे और सबसे ज्यादा केस आज की तारीख में टेक्सटाइल मार्केट में आ रहे जी बिल्कुल राबिया मार्केट के अंदर सोती वधु केस आवे छे आपको क्या लगता है मार्केट में हमको काम करना भी जरूरी है फिर भी एक्चुअल में सोशल डिस्टेंसिंग हो नहीं पा रहा है और काम के लिए जाना भी जरूरी है तकलीफ ये है कि अभी क्या कर सकते हैं इसमें हमको जीना भी इसके साथ में ही है चौकस थी लोगों तो मानु ये छे कि काम करवो पण जरूरी छे अने साथे साथे जागरूकता पोता में होवी जोईए लॉकडाउन ने छूटछाट मळी छे पण पोताने लॉकडाउन करवानी जरूर छे प्रीति क्यांक सूरत में एवं लागी रही है बिल्कुल रहीम एक समय एवो हतो कि राजकोट में भले प्रथम केस आव्यो होय आखा गुजरात नी अंदर पण एक समय एवो हतो कि ज्यारे राजकोट में एकदम कंट्रोल में पण कोरोना आवी गयो हतो परंतु फरी एक वक्त केसीस हवे वधु नोंधाई रह्या छे त्यारे हवे શું કામગીરી કરવામાં આવી રહી છે જેના કારણે કેસ વધારે ન વધે ચોક્કસપણે પ્રીતિ જે રીતના વાત કરું તો રાજકોટ જે લોકડાઉન દરમિયાન અને ગુજરાતનો પ્રથમ કેસ છે તે રાજકોટના જંગલેશ્વરમાં આવેલો હતો પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતના હવે કેસો છે તે ટ્રાવેલિંગ વધતા જે કેસો વધી રહ્યા છે લોકો પાસે આપણે વાત કરીશું તેઓ શું માની રહે છે શું થવું જોઈએ શું કેસો પહેલાં જંગલેશ્વર એક જ વિસ્તાર હતો હવે રાજકોટનો એક એવો વિસ્તાર નથી કે જ્યાં કોરોનાનો કેસ ન હોય ચારે બાજુ કોરોનાના કેસ ફેલાઈ રહ્યા છે કઈ રીતના જોવો છો આપણે તો સૌથી પહેલાં એ કહેવાનું કે સરકારે આપેલી તમામ ગાઈડલાઇનનું બધા લોકોએ ચુસ્તપણે પાલન કરવું જોઈએ માસ્ક પહેરવો જોઈએ સેનિટાઇઝરથી હાથ ધોવો જોઈએ અને સરકારશ્રીના વખતો વખતે નિયમને અનુસરવું જોઈએ એ જ કોરોના માટે રોકવાનો બેસ્ટ ઉપાય છે મારી દ્રષ્ટિએ તંત્રની સાથે લોકોએ પણ જાગૃત થવું જરૂર છે તમે કઈ રીતના જોવો છો જે રીતના કોરોનાના કેસો વધી રહ્યા છે હવે તમામ વિસ્તારમાં સ્પ્રેક થઈ રહ્યા છે અને લોકો અને બાળકો તમામ ગભરાઈ રહ્યા છે તંત્રની પાસે શું અપેક્ષા અને લોકોએ શું જાગૃત થવું જોઈએ તંત્ર મેડિકલ ક્ષેત્રે બધી પ્રકારની વ્યવસ્થા કરી રહ્યું જોઈએ અને એની રીતે એ આગળ વધી રહ્યું છે પબ્લિક તરીકે આપણે એક ધ્યાન રાખવું જોઈએ કે જે ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ છે માસ્ક પહેરવું સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવું જરૂરિયાત વગર બહાર ન જવું એવી બધી ગાઈડલાઇન્સને આગળ વધી અને આગળ વધવું જોઈએ જેથી કરીને કોરોનાનું સંક્રમિત ઓછું થાય બાકી આપણે જોઈએ છીએ કે પહેલાં અમદાવાદ જે ગ્લોબલ લેવલે સંક્રમિત થયું હતું એવી જ રીતે સુરતમાં સંક્રમિત અત્યારે થઈ રહ્યું છે પર ડેના 200 કેસીસ નવા આવી રહ્યા છે એમ રાજકોટ પણ આપણું મોટું સિટી છે આપણે પણ અહીંયા જો સાવચેતી ન રાખીએ તો એવી રીતે ઘણી સંખ્યામાં કેસો થવાની શક્યતાઓ છે લોકલ સંક્રમિતના હિસાબે બાકી અવેરનેસ રહેવું જોઈએ અને પબ્લિક અને ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ પ્રમાણે આગળ વધવું જોઈએ તો જે રીતના વાત કરીએ લોકોએ જાગૃત થવું જરૂરી છે કારણ કે જે રીતના લોકો બહારથી આવી રહ્યા છે તેમની કારણે કેસો વધી રહ્યા છે અને લોકોએ પણ સાવચેતી રાખવી જરૂર છે તમે કઈ રીતના માનો છો કોરોનાના કેસ
કોરોના એક બીજાના અરસપરસથી જે આ રોગ ફેલાઈ રહ્યો છે તે લોકોએ સાવચેત થવાની જરૂર છે કે લોકોને જે ભીડભાડવાળી જગ્યા છે ત્યાં જવાની ટાળવું જોઈએ, જે કામ બિન જરૂરી કામ વગર ત્યાં જવું નહીં, જો કામ હોય તો જવાનું અને સોશિયલ ડિસ્ટન્સિંગ રાખીને. તો એક વાત કરીએ પ્રીતિ, કામ વગર લોકો બહાર નીકળે સાવચેતી રાખવી જરૂરી છે. જી પ્રીતિ, બિલકુલ આભાર તમામ વિગતો માટે.